નમસ્તે મિત્રો, નોલેજ ફેક્ટરી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે। મિત્રો, આ વિડીયોની અંદર આપણે ઓગસ્ટ 2019ની અંદર અત્યારે જે 5 બેસ્ટ જોબ છે અને એમના જે ફોર્મ ભરાઈ રહ્યા છે એમના વિશે અત્યારે બધી માહિતી લેવાના છે મિત્રો। જેમાં 10 પાસ, 12 પાસ અને ગ્રેજ્યુએટ એમ બધા માટે મિત્રો જોબની છે એ સુવર્ણ તક રહેલી છે। તો હવે ચાલુ કરીએ। પહેલી ભરતી છે તો મિત્રો પહેલી ભરતી છે એસએસસી એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશનની અંદર ફેઝ 7ની ભરતી છે અને 1700ની આસપાસ જગ્યાઓ આ પોસ્ટની અંદર છે મિત્રો। એમાં 10 પાસ, 12 પાસ અને ગ્રેજ્યુએટ એમ ત્રણેય માટે અલગ અલગ પોસ્ટ છે એ આપેલી છે। હવે વયમર્યાદા છે એ પણ ત્રણેયની અલગ અલગ છે। 10 પાસ માટેની જે પોસ્ટ છે એમના માટે વયમર્યાદા છે 18 થી 25 વર્ષ, 12 પાસ માટેની પોસ્ટ માટે વયમર્યાદા છે 18 થી 27 વર્ષ અને સ્નાતક માટે મિત્રો 18 થી 30 વર્ષ છે વયમર્યાદા છે। અને મિત્રો એક સાથે 6 થી 7 નોટિફિકેશન છે અને એ એક વિડીયોની અંદર પોસિબલ નથી કે 6-7 નોટિફિકેશન છે એ બધા એકસાથે વાંચવા। તો તમે એસએસસીની જે નીચે વેબસાઇટ આપી છે એની ઉપર જઈને એ જે તમને જે 10 પાસ, 12 પાસ કે સ્નાતક હો તો એ પ્રમાણે નોટિફિકેશન ખોલીને વાંચી શકો છો। હવે પગાર ધોરણ જોઈએ મિત્રો તો બધાનો અલગ અલગ છે। હવે આ જે 18,000 સેલેરી લખેલી છે મિત્રો એ મિનિમમ એટલે કે જે 10 પાસ માટેની જોબ છે એની 18,000 છે, જ્યારે બાકીની 12 પાસ અને સ્નાતકની છે એમની સેલેરી એનાથી વધારે હશે। તો મિત્રો ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે અને ફોર્મની છેલ્લી તારીખ છે એ 31/8/2019 છે અને નીચે જે તમને રેડ અક્ષરમાં જે વેબસાઇટ લખેલી છે ssc.nic.in તે વેબસાઇટ પર જઈને ફોર્મ ભરવાનું રહેશે। હવે એના પછીની બીજી ભરતી છે મિત્રો IBPS પ્રોબેશનરી ઓફિસર। લાયકાત છે મિત્રો સ્નાતક અને 4,336 જગ્યાઓ છે જે ગ્રેજ્યુએટ માટે બહાર પાડવામાં આવેલી છે મિત્રો। IBPS માટે વયમર્યાદા મિત્રો 20 થી 30 વર્ષ રાખેલી છે। પગાર ધોરણ જોઈએ મિત્રો તો ખૂબ જ ઊંચો છે। 35,000થી વધારે સેલેરી જે તમારી ફાઇનલ સેલેરી છે મિત્રો બધું મળીને થતી હોય એ 35,000થી વધી જતી હોય છે। તો મિત્રો ઓનલાઈન એપ્લાય કરવા માટે 28 ઓગસ્ટ 2019 છે છેલ્લી તારીખ છે, તો એ પહેલાં ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે અને ઓફિશિયલ વેબસાઇટ છે www.ibps.in। એમના પછીની ભરતી છે મિત્રો ઇન્ડિયન કોસ્ટગાર્ડ 2020 બેચ છે જે નાવિક જનરલ ડ્યુટી માટેની એમના ફોર્મ ભરવાના છે મિત્રો। 12 પાસ એમની લાયકાત છે, વયમર્યાદા 18 થી 22 વર્ષ રાખેલી છે અને પગાર ધોરણ 21,700 રૂપિયા સ્ટાર્ટિંગમાં મળશે। તો ફોર્મ ભરવાની તારીખ છે મિત્રો 26/8/2019થી ફોર્મ ભરવાનું ચાલુ થશે અને 1/9/2019 સુધી ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે। ઓફિશિયલ વેબસાઇટ છે www.joinindiancoastguard.gov.in। હવે મિત્રો એના પછીની ભરતી છે ઇન્ડિયા પોસ્ટની। એમાં આપણે મિત્રો ગુજરાત સર્કલની વાત કરીએ તો 2510 જેટલી જગ્યાઓ છે। લાયકાત છે મિત્રો 10 પાસ માંગેલી છે, વયમર્યાદા 18 થી 40 વર્ષ છે અને પગાર ધોરણ છે મિત્રો એ તમને 12,000ની આસપાસ સમય પ્રમાણે મળશે। તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 4 સપ્ટેમ્બર 2019 અને આમના માટે કોઈ પણ એક્ઝામ આપવાની નથી મિત્રો। ઓનલાઈન તમારે જે 10માના માર્ક્સ છે એમના ઓનલાઈન મેરિટ પ્રમાણે જોબ છે એ મળશે અને એમના માટે કોમ્પ્યુટર સર્ટિફિકેટ મિત્રો માંગેલું છે। તો તમારી આગળ કોઈ પણ કોમ્પ્યુટર સર્ટિફિકેટ છે એ 60 દિવસનું હોવું જોઈએ। તો મિત્રો નીચે લાલ અક્ષરની અંદર લખેલું છે એ ઓફિશિયલ વેબસાઇટ છે, એમના પર જઈને તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો। મિત્રો એમના પછીની ભરતી છે સિનિયર ક્લર્ક ભરતી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે બહાર પાડવામાં આવેલી છે। લાયકાત મિત્રો એમના માટે સ્નાતક માંગેલી છે, વયમર્યાદા 18 થી 35 વર્ષ, પગાર ધોરણ 19,950 અને છેલ્લી તારીખ છે 30/8/2019 છે। તો મિત્રો તમે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને પણ ફોર્મ ભરી શકો છો અથવા તો મારું ગુજરાતમાં પણ ડાયરેક્ટ લિંક છે એ આમની મુકાઈ ગઈ છે, તો ત્યાંથી પણ તમે ફોર્મ છે ભરી શકો છો।